મિત્રો દૂધીનું નામ સાંભળે એટલે અડધા તો આમ ભાગી જ જાય કે અરે દૂધી તો આમ ભાવે જ નહીં, કે એ કેવું દૂધી શું ખાવાની હોય. સબ્જીમાં મને ખબર છે દૂધી મોસ્ટલીને બધાને ભાવતી નથી. હું બી એમાંનો એક છું કે દૂધીનો બહુ ફેન નથી. પણ દૂધીની એક વસ્તુ જે બનેલી હોય એ મને બહુ ભાવે છે. એ છે દૂધીનો, પહેલો તો એ છે દૂધીનો હલવો, અને બીજું છે દૂધી કોફતા, એ બી હોમ સ્ટાઇલ. તો આજની આપણી રેસીપી છે દૂધી કોફતા હોમ સ્ટાઇલ. બહુ જ આપણે સામાન્ય મસાલાથી બનાવીશું, જરાય તેજ નથી બનાવવાના, અને ઓબ્વિયસલી નો ઓનિયન નો ગાર્લિક, ડુંગળી લસણ વગર. તો આ જૈન બી ખાઈ શકે એવી રીતનું છે. તો આજની આપણી રેસીપી હવે સ્ટાર્ટ કરીએ. સો મિત્રો, આપણે હોમ સ્ટાઇલ દૂધી કોફતા બનાવવા માટે સૌથી પહેલાં તો દૂધી જોશે. દૂધી તમે બહુ એકદમ મોટી મોટી હેવી આવે છે એવી ના લેશો. એમાં બી મોટા હોય છે ને એનો ટેસ્ટ થોડો સારો નથી આવતો. એટલે કૂણી હોય, નાની હોય, તમે આઈડિયલી એવી લેજો. તો સૌથી પહેલાં તો આપણે દૂધીના બે આ ડંઠળ કાઢી અને આપણે છોલવાની છે. તો હું એ કરી લઈશ હવે. તો હવે ગ્રેટ કરી લઈશ. સો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે દૂધી આપણી ખમણી લીધેલી છે. હવે આની અંદર હું મીઠું નાખું છું. અત્યારે જ હું મીઠું નાખું છું. એનું એક રીઝન છે અત્યારે મીઠું નાખવાનું. દૂધી એકચ્યુઅલી પાણી તો છોડશે જ, પણ મીઠું નાખશો એટલે વધુ પાણી છોડશે અને આપણી દૂધી એકદમ સોલ્ટી ટેસ્ટી થઈ જશે. પછી આપણે થોડી હલાવી આવી રીતે અને થોડી વાર માટે રાખશું, થોડી વાર માટે, જેથી એક્સ્ટ્રા બધું પાણી એનું રિલીઝ કરી નાખે. પછી આપણે સ્ક્વીઝ કરી અને આ પાણી કાઢવાનું છે, ને પછી આપણે એકચ્યુઅલી કોફતા બનાવવાના છે. તો હવે આને થોડી વાર આપણે રાખીશું એમ જ. સો આપણી દૂધી થોડી વાર રેસ્ટ લે છે, ત્યાં સુધી આપણે હવે ગ્રેવીની તૈયારી કરીએ. તો અહીંયા મેં એક કઢાઈ લીધેલી છે નોનસ્ટિક. લાઈક એ સેડ કે હોમ સ્ટાઇલ બનાવું છું તો હું નોનસ્ટિક યુઝ કરું છું. જનરલી નોનસ્ટિક યુઝ નથી કરતો મારા સ્પીડવાળા કુકિંગમાં. તો એની ભાઈ પછી એમાં તેલ થોડું એડ કર્યું છે. તેલ થોડું સરખું લેજો. અને બહુ આપણે એવા મસાલા બહુ બધા નહીં યુઝ કરીએ. તો એક આ તેજપત્તા, એક આ નાનું સિનેમનનું, એક આ કાળું એલચો છે કે છે એ બ્લેક, અને બે ખાલી આ ક્લવ્સ. બસ આટલું આપણે સ્લો ગેસ ઉપર પહેલાં તડકવા દઈશું. તો આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી ફ્રેન્ડ્સ તમને બીજું એક દેખાડી દઉં. આ એકચ્યુઅલી ટમેટાની ગ્રેવી છે, અને ઉપર આ થોડું તમને અલગ અલગ દેખાય છે એ છે થોડા ટમેટા એમાં એડ કર્યા છે, આદુ અને મરચાં. બસ આટલી જ વસ્તુ. સાદા સિમ્પલ ગ્રેવી છે. ગ્રેવીમાં બીજું કાંઈ નથી નાખ્યું. કાચા જ ટમેટા, આદુ, મરચાં અને થોડી કોથમીર. બસ આ બધાને ખાલી પીસી લીધા છે મેં. હવે કેટલા ટમેટા રાખવા હોય તમારે, જેટલી ગ્રેવી તમારે રાખવી એની ઉપર છે. મેં લગભગ 7 થી 8 ટમેટા લીધેલા છે. પછી હું મારી રીતે હું એમાં એડજસ્ટ કરીશ. થોડું જીરું ફ્રેન્ડ્સ. હવે આપણા તેલ ગરમ થયું એટલે હવે આપણા આખા મસાલા બધા કૂક થઈ ગયા છે. હવે આપણે આપણી ગ્રેવી થોડી થોડી કરીને એડ કરીશું. તો મેં બધી ગ્રેવી આમાં એડ કરી દીધેલી છે. હવે આપણે થોડું મીઠું એડ કરવાનું છે. તમે ખાસ એક ધ્યાન રાખજો, કારણ કે આપણે દૂધીના જે મિક્સર છે એમાં બી મીઠું છે, એટલે આમાં થોડું જોઈને એડ કરજો એવી રીતે. તમે પછી પાછળથી તમને એવું લાગે તો એડ કરી શકો છો. એ કરી અને બસ હવે આ ગ્રેવીના આપણે ટમેટા છે એટલે એકદમ વ્યવસ્થિત કૂક થવા દેવાની છે. તો પહેલાં હાઈ ફ્લેમ ઉપર કરીશું, પછી છાંટા થોડાક એમાં મારશે એટલે તમે ઉપર ઢાંકી દેજો. તો હવે આને કૂક થવા દેજો. તો આવી રીતે હાથેથી આમ લઈ જો કેટલું પાણી નીકળે જો તમે. અને આપણે આ સાઈડમાં આવી રીતે રાખી દેવાનું. આમાંથી બધું પાણી સ્ક્વીઝ થઈ ગયું છે. હવે બીજું પાછું બેચ લઈ અને એવી રીતે જ હું કરી લઉં છું. તમે આ પાણી ફેંકતા નહીં અત્યારે, આનો આપણે કામ આવશે પછી પાછળથી, એટલે આ પાણી તમે ન ફેંકશો. હવે આપણે કોફતા બનાવીશું. તો સૌથી પહેલાં હવે આપણે આની અંદર થોડું લાલ મરચું, થોડું ધાણા જીરું. લાઈક એ સેડ કે આપણે હોમ સ્ટાઇલ બનાવીશું તો મસાલાનો અત્યારે બહુ ઓછો ઉપયોગ કરું છું. તમે તમારી અનુકૂળ તમને થોડા તેજ મસાલા ભાવતા હોય તો તમે આમાં એડ કરી શકો છો. અને થોડો ગરમ મસાલો ચપટી જેટલો જ મેં ખાલી સુગંધ માટે એડ કર્યો છે.
બસ આપણે આટલા જ મસાલા નાખવાના છે. અને ઇફ યુ વિશ તમારે આની અંદર બી જો તમારે આદુ મરચાં ફાઇન ચોપ કરેલા અથવા પેસ્ટ એડ કર્યો તમે કરી શકો છો, પણ હું થોડું માઇલ્ડ સાઈડ બનાવું છું, બહુ જ આમ એટલે હું નથી એડ કરતો. બસ હવે આપણે ફ્રેન્ડ્સ થોડું આની અંદર ચણાનો લોટ ખૂબ જ ધીમે ધીમે એડ કરજો. ઓવર થઈ જશે તો નહીં, પછી બહુ મજા આવે એમાં. તો થોડો એડ કર્યો. હવે આપણે હાથેથી આવી રીતના મિક્સ કરીશું. તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે બહુ બાઇન્ડિંગ માટે તમે ચણાનો લોટ પછી એડ કરતા જ જશો તો તમારા કોફતા સોફ્ટ નહીં થાય ને કઠણ બની જશે. થોડું મિક્સ કર્યું અને આઈ થિંક મારે થોડી હજી ચણાના લોટની જરૂર છે, તો હું થોડું એડ કરીશ હજી. હવે ફ્રેન્ડ્સ લાસ્ટમાં હું છે ને એક વસ્તુ એડ કરું છું. આ છે બેકિંગ પાવડર. બેકિંગ સોડા નથી, ખાવાનો સોડા નથી, પણ બેકિંગ પાવડર છે. આનાથી આપણા કડક કદાચ થતા હશે તો કડક એવા થશે નહીં, અને ફૂલશે, સારા મોટા બનશે અને અંદર સુધી કૂક થઈ જશે. એટલે ચપટી જેટલો હું બેકિંગ પાવડર એડ કરું છું આની અંદર. કદાચ તમારી પાસે ન હોય તો એવું ચિંતા ના કરશો કે આ જોશે, નહીં હોય તો બી ચાલશે. સો ફ્રેન્ડ્સ, હવે આપણે કોફતા બનાવી લઈએ. તમે ડાયરેક્ટ બનાવીને સીધા તેલમાં બી નાખી શકો છો. જનરલી હું એવી રીતે જ કરું છું, પણ અત્યારે તમને ડેમોન્સ્ટ્રેશન માટે હું આવી રીતે બનાવું છું. તો થોડું લીધું હાથમાં, તમે થોડું તેલ કે પાણી લેજો ખાસ. અને બહુ શેપની આમાં ચિંતા ના કરશો, એવું નથી ગોળ જ રાખો. આવી રીતના ખાલી આમ કરીને આમ કરશો એટલે આવી રીતના જો બની ગયા. સાઇઝ તમારી ઉપર છે, બહુ એક્સ્ટ્રીમ મોટા ન રાખો એવી હું તમને એડવાઇસ આપું છું. બસ થોડું આવી રીતના લીધું. અને રાઉન્ડ શેપને એવું બહુ ન ઓલું રાખશો તમે એક્સપેક્ટેશન. આવી રીતના હાથેથી આમ કર્યા અને આ મૂકી દીધા જોવા. સો ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આપણે ગ્રેવીની આપણી કન્ડિશન જોઈ લઈએ. તો ગ્રેવી જો એકદમ પાણી જેવી હતી, એમાંથી ધીમે ધીમે સરસ થીક થવા માંડી છે. ટમેટાની ગ્રેવી તમે કરતા હોય ત્યારે એક ધ્યાન રાખવાનું કે મસાલા છે ને પાણીમાં નહીં નાખવાના. એવી રીતના પાણી ગ્રેવી હોય ત્યારે એને એકદમ થીક થઈ જાય, થોડું તેલ ઉપર આવી જાય, પછી મસાલા નાખવાના, પછી તમારે થીન કરવા માટે તમે પાણી નાખી શકો છો. તો હવે આ સ્ટેજ ઉપર હું મસાલા નાખીશ. તો સ્વાદ પ્રમાણે થોડું મરચું, આપણે મરચાંની પેસ્ટ આદુ મરચાંની નાખેલી છે એટલે એ પ્રમાણે જોઈને નાખશું. હળદર, થોડું ધાણા જીરું. ઘરના જ આપણે બધા બેઝિક જ યુઝ કર્યું છે. કોઈ હેવી કિચન કિંગ કે એવા હું અત્યારે નથી યુઝ કરતો આની અંદર. અને એક વસ્તુ કસૂરી મેથી, બસ આ એક પંજાબીમાં ટાઈપની હું થોડી એડ કરું છું. આ થોડું મિક્સ કરી અને એક વસ્તુ તમે ખાસ એડ કરજો, એ છે ટચ ઓફ શુગર. થોડી ખાંડ આમાં નાખજો જેથી ખટાશ બેલેન્સ થઈ જાય. આ થોડી ખાંડ મેં એડ કરી છે. બસ હવે મિક્સ કરીને થોડું વધુ કૂક થવા દેશું આને. જો પહેલી વાર બનાવતા હોય તો તમે પહેલાં એક કોફતું બનાવી અને ડીપ ફ્રાય કરીને જોઈ લેજો. છૂટા નથી પડતા, છૂટા પડતા થોડો એક્સ્ટ્રા તમે એમાં ચણાનો લોટ નાખી શકો છો. તો બસ હવે આપણે એને ફ્રાય કરવાના છે. આપણે મીડિયમ ઉપર ફ્રાય કરવાના છે. તો હવે એક ફ્રાય કરી. તો આ મારી કઢાઈમાં થોડું તેલ લીધેલું છે અને ઓલરેડી મીડિયમ ફ્લેમ ઉપર છે. તો હું એક કરીને એડ કરતો જઈશ આવી રીતે. ક્વોન્ટિટી મારી ઓછી છે એટલે મેં થોડું તેલ લીધેલું છે. અને દૂધી ઓલવેઝ ફ્રેન્ડ શ્રિંક થઈ જાય. તમે જોશો આપણી મોટી આટલી દૂધી લીધી પણ એમાંથી 12 થી 13 જ આવા નાના નાના કોફતા બન્યા. તો તમે દૂધી જ્યારે લ્યો ત્યારે તમે એવી રીતે લેજો. તો આપણે મીડિયમ ફ્લેમ ઉપર આને કૂક થવા દેશું. બધું કાચું છે આની અંદર એટલે ફ્રેન્ડ્સ મીડિયમ ફ્લેમ ઉપર થોડી વાર કૂક થવા દેજો. 4 થી 5 મિનિટ તો એક બેચને થશે જ. ઇનિશિયલી જારો ન અડાડતા, અધરવાઇઝ તમારા આમાં ચોંટી જશે જારાની અંદર. પછી થોડી વાર સેટ થાય પછી આવી રીતના તમે કરી જુઓ. અને કોન્સ્ટન્ટ થોડી વાર ચલાવતા રહેજો જેથી કલર સરખો આવે, બધી સાઈડથી કૂક થાય. અને તમે જુઓ છો આ જરાય છૂટા એવા નથી પડ્યા આપણા. તો આવી રીતે કૂક થવા દેશું. સો મિત્રો, આપણા હવે આ એકદમ રેડી થઈ ગયા છે કોફતા. કલર જો કેટલો મસ્ત આવ્યો છે. અને મારી ગેરંટી છે તમે એમને બી ખાશો ને તો બી એટલી મજા આવશે. ઘણીવાર છોકરાઓ કદાચ તમારે એમ કે મંચુરિયન ખાવા છે ને કોઈ સામાન ન હોય, ખાલી દૂધ જ પડી હોય અને તમારે કંઈક એમને હેલ્ધી જ ખવડાવવું હોય તો આ મંચુરિયનની જગ્યાએ તમે આને ખવડાવી શકો છો બાળકોને. તો આ એટલા જ મસ્ત લાગે છે એમ બી. તો બસ હવે આપણે કાઢી લેશું આને.
તો ફ્રેન્ડ્સ હવે આપણે ગ્રેવી તરફ આગળ વધીએ. ગ્રેવી એકદમ ડ્રાય થઈ ગઈ છે અને તેલ બી થોડું થોડું ઉપર આવવા માંડ્યું છે. એની નિશાની છે કે કૂક થઈ ગયું છે ઓલમોસ્ટ. તમે થોડો ટેસ્ટ કરી લેજો. હવે આની હંમેશા ગ્રેવી આપણે પાતળી રાખવાની હોય છે. તો હવે આપણે પાણી આમાં એડ કરવાનું છે. ગરમ પાણી એડ કરવાનું છે. તો મેં તમને પહેલાં એ જણાવેલું હતું કે આપણી પાસે આ થોડું પાણી પડેલું હોય છે, આ જે સ્ક્વીઝ કરેલું હતું એની અંદર બી આપણે સોલ્ટ હોય છે. તો હું આ જ પાણી એમાં એડ કરીશ. તે પાણી કરી એડ અને હવે પાછું કૂક થવા દેશું. ગ્રેવી પાતળી રાખજો ફ્રેન્ડ્સ, કારણ કે કોફતા નાખશો એટલે બધું એ સોક કરી લેશે. એટલે આઈડિયલી તમે ગ્રેવી પાતળી રાખો તો સારું. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણી ગ્રેવી જે હતી એને લગભગ મેં 25 થી 30 મિનિટ જેવી કૂક કરવા દીધેલી છે, જેથી એની ખટાશ બધી વહી જાય. તમે થોડું એક્સ્ટ્રા પાણી બી નાખજો રેગ્યુલરલી અને તમે થોડી થીન રાખજો ગ્રેવીને અને ટેસ્ટ કરી લેજો, ફાઇનલ ટેસ્ટ કરી લેજો. તો બસ ફ્રેન્ડ, હવે ગરમ ગરમમાં જ આપણે જે કોફતા બનાવેલા હતા એ એડ કરી દઈશું. વાહ! જો ફ્રેન્ડ્સ, ઇફ યુ વિશ તમે આમાં થોડું તમારે રીચ કરવું હોય તો આ સ્ટેજ ઉપર તમે ક્રીમ એડ કરી શકો છો, અથવા કૂક કરેલા કાજુની પેસ્ટ, થોડો પંજાબી એક્સ્ટ્રા તમારે રીચ બનાવવું હોય. પણ આલ રીટ અગેઇન કે આપણે હોમ સ્ટાઇલ કરી છે તો મેં આમાં બીજું કાંઈ હું હવે એડ નથી કરતો. તમે કદાચ થોડો ગરમ મસાલો બી ઉપર સ્પ્રિંકલ કરી શકો છો સુગંધ માટે. પણ મારા માટે આ ફાઇનલ પરફેક્ટલી કૂક થઈ ગયેલી છે. હવે બસ આ થોડી કૂક કરી થોડું સિમર થાય એટલે હવે સર્વિંગ તરફ આગળ વધીશું. સો ફ્રેન્ડ્સ, હવે સર્વ કરીએ આપણે. તો મેં એક સર્વિંગ ડિશ લીધેલી છે. સૌથી પહેલાંમાં થોડી ગ્રેવીઝ અને હવે કોફતા બોલ્સ એડ કરીશું. સો મિત્રો, અલ્ટિમેટલી આપણું દૂધી કોફતા એ બી હોમ સ્ટાઇલ રેડી છે. કેટલું મસ્ત ટેમ્પટિંગ લાગે છે જો તમે. અને દૂધીના કોફતા એકદમ સોફ્ટ છે, ગ્રેવી એટલી સરસ થઈ છે અને આપણા બહુ જ મીડિયમ મસાલાથી બનાવેલું છે. એટલે તમે આ રોજ બી ખાઈ શકો છો. ઘરે બી તમે એજેડ પર્સન હોય, બાળકો હોય, બધાને મજા આવશે. દૂધી જનરલી બધાને ભાવતી નથી, પણ દૂધીના આ કોફતા તમે કરીને ખવડાવશો તો એટલા મસ્ત લાગશે. ઇવન જે આપણે કોફતા પહેલાં બનાવેલા હતા એ ઓન ઇટ્સ ઓન તમે કેચઅપમાં ડીપ કરીને બી ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, હોપફુલી તમને અમારી ચેનલ ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, આપના ગ્રુપમાં શેર કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.